सुरेन्द्रनगर जिल्लामां मनरेगाना कौभांड हेठळ आखाड़ा कांड थता फरी एक वार जिल्ला कलेक्टर ने उग्र रजूआत करवामां आवी छे। खेडूत एकता मंच द्वारा लखतर तालुकाना अनियारी तेमज मूड़ी तालुकाना गठड़ा तेमज चोटीला तालुकाना नानी मोरसल गाम में आ कौभांड अंगे रजूआत करवामां आवी हती अने अनेक गैरनीति अने भ्रष्टाचार नो आक्षेप करवामां आव्यो हतो। નકલી જોબ કાર્ડ બની ગયું છે અને હું સહી પોતે સહી કામે ગયો નથી અને કોઈ મેં સહી પણ નથી કરી। હાલ પૈસા આવે છે પણ પૈસા કોણ લઈ ગયા છે એ ખબર નથી। મારા નામનું ડુપ્લિકેટ જોબ કાર્ડ પણ હાલે છે અને ત્યાં હું કોઈ કામે ગયો નથી અને કામે ગયો નથી તો આ મારા નામનું જોબ કાર્ડ શા માટે બન્યું અને શા માટે આ રકમ આવે છે અને રકમ વય હોતક જાય ઉપાડી હોતક લે છે એમાં નથી મેં કોઈ સહી કરી કે નથી કોઈ ઉપાડો ગયો। જ્યારે આ દેશની તિજોરી ઉપર કોઈ લૂંટારૂઓ લૂંટ ચલાવતા હોય ત્યારે આ દેશના દરેક નાગરિકની એક નૈતિક ફરજ બને છે કે લૂંટારૂઓને રોકવા। જે કામ સુરેન્દ્રનગર જિલ્લા ખેડૂત એકતા મંચની ટીમ અને જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યું છે, ગત તારીખ 20ના રોજ અમે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી કે મૂળી તાલુકાના ગઢડા ગામે જ્યાં ખેત તલાવડી બની જ નથી ત્યાં ખેત તલાવડીના નામે પૈસા ચાવ થઈ ગયા છે। એવી જ રીતે લખતર તાલુકાના અણીયાળી ગામે જ્યાં 15 વર્ષથી નાની ઉંમરની દીકરીના નામે જોબ કાર્ડ ચાલી ગયું, એના નામે પૈસા પણ જમા થઈ ગયા, એના કામની ચકાસણી કોઈને કરી, એનું જોબ કાર્ડ કોઈને બનાવ્યું, આ ઘણા બધા સવાલો છે। એવી જ રીતે અણીયાળી ગામમાં ત્યાં ખેત તલાવડી ખરેખર સ્થળ ઉપર બની જ નથી, આજ દિવસ સુધી ખેત તલાવડી બની નથી ને એક ખેત તલાવડી ઉપર 3 મસ્ટર બની અને મોટી રકમ ચાવ થઈ ગઈ। એવી જ રીતે ચોટીલા તાલુકાના નાની મોરસલ ગામે મૃત પામેલી વ્યક્તિ દ્વારા પણ જોબ કાર્ડ દ્વારા કામ કરવામાં આવ્યું, મૃત પામેલી વ્યક્તિ સજીવન થઈને કેવી રીતે કામ કર્યું, એના ખાતામાં પૈસા કેમ જમા થયા નહીં, પૈસા ઉપાડ્યા કોઈને, આ બધા સવાલો વચ્ચે અમે 20 તારીખે કલેક્ટર સાહેબને ડીડીઓ સાહેબને રજૂઆત કરેલી। મારું જોબ કાર્ડ મને ખબર વિના તૈયાર થઈ ગયું અને એમાં 82,000ની રકમ ઉપડી જશે, મને ખબર નથી એમાં કોને સાયું કરી કોને સિક્કા કર્યા એ આપણે કાંઈ જાણતા નથી।